ગુજરાત વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કાનું મતદાન થવાનું છે. બીજા તબક્કામાં 14 જિલ્લાની 93 બેઠક પર મતદાન પ્રક્રિયા યોજાશે, ત્યારે ચૂંટણી પંચે મહાતૈયારી પૂર્ણ કરી છે. બીજા તબક્કાની તૈયારી અંગે માહિતી આપતા મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ કહ્યું કે ચૂંટણી પંચે વિશેષ તૈયારી પૂર્ણ કરી છે. મતદાન દરમિયાન કુલ 1,13,000 કર્મચારીઓ ખડે પગે રહેશે. 37,432 બેલેટ અને 36,157 કંટ્રોલ યુનિટનો ઉપયોગ કરાશે. સાથે સાથે 40,066 જેટલા વીવીપેટનો પણ ઉપયોગ કરવામાં આવશે. એટલું જ નહીં, 13,319 મતદાન મથકો પર વેબકાસ્ટિંગ કરાશે, તો મતદાન સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા પણ સઘન બનાવાઈ છે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કુલ 93 બેઠકો પર બીજા તબક્કાનું મતદાન થવાનું છે. 14 જિલ્લાની 93 બેઠકો માટે 61 પક્ષો વચ્ચે ખરાખરીનો જંગ જામશે. આ ચૂંટણીમાં 2,51,00,000થી પણ વધુ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. દરેક એસી દીઠ 193 મોડલ મતદાન મથકો અને 93 દિવ્યાંગ સંચાલિત મતદાન મથકો અને 93 ઇકો ફ્રેન્ડલી મતદાન મથકો અને એસી દીઠ 7,651 સખી મતદાન મથકો અને 14 યુવા સંચાલિત મતદાન મથકો આ દિવસે આપને જોવા મળશે. અને વેબકાસ્ટિંગ આ વર્ષે અને આ ચૂંટણીમાં 50% અમે નક્કી કર્યું. સો આ મુજબ 13,319 મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગ થશે અને ટોટલ ઇવીએમ મશીન્સ 37,432 બેલેટ યુનિટ, 36,157 કંટ્રોલ યુનિટ અને 40,066 વીવીપેટની ઉપયોગ કરવામાં આવશે. પાટણ જિલ્લા મેં પાટણ 18 પાટણ મતવિસ્તારમાં 2 બેલેટ યુનિટ અને અમદાવાદના નરોડામાં 17 ઉમેદવારો અને 49 બાપુનગરમાં 29 ઉમેદવારો અને અમરાઈવાડી 50માં 17 ઉમેદવારો હોવાથી 2 બેલેટ યુનિટ વપરાવવામાં આવશે. અને 1,13,325 કર્મચારી, મતલબ મોર દેન 1,00,000 પોલિંગ સ્ટાફ, આમાં 29,062 પ્રિસાઇડિંગ ઓફિસર્સ અને 84,263 પોલિંગ સ્ટાફ આ આખું ચૂંટણીનું સંચાલન કરશે.